फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। तो फ्रेंड्स, आज आपणे पेटीस बनाववाना छीए। तो एना माटे आपणे बहारनुं जे लेयर छे ए पौवामांथी बनावीशुं अने अंदर आपणे जे छे वटाणानुं फिलिंग्स भरीशुं। तो एना माटे मैं अहींया 1 कप पौवा लीधेला छे। एने मैं 2 पाणीथी सरखाथी धोई अने पाणी नितारी लीधेलुं छे अने मैं अहींया अर्धुं बाफेलुं बटेकું લીધેલું છે, જેને हाथेथी आपणे આવી રીતે મેશ કરી નાખશું। હવે અહીંયા સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને 5 ચમચીથી અડધી ચમચી જેટલો તીખાનો ભૂકો નાખીશું અને અહીંયા બાઇન્ડિંગ માટે આપણે 2 ચમચી કોર્નફ્લાવર લેશું। તો ફ્રેન્ડ્સ, તમે જો ઈચ્છો તો બટેકું સ્કીપ કરી શકો છો અને એકલા પૌવાથી પણ આ આઉટર લેયર બનાવી શકો છો। તો જ્યારે બરાબર બધું મિક્સ થઈ જાય પછી આપણે 1 ચમચી તેલ નાખીશું એમાં, જેથી આપણું આ મિશ્રણ છે એ બરાબર ગ્રીસ થઈ જાય અને ચીપચીપું ન લાગે। તો તમે જોઈ શકો છો એમાં હવે બિલકુલ પાણી નથી રહ્યું અને એકદમ ઘાટું થઈ ગયું છે। તો એ બરાબર મિક્સ થઈ જાય અને બટેકાનો પણ આખા કટકા ન રહે એવી રીતે આપણે બરાબર મિક્સ કરી અને એને થોડીવાર માટે સાઈડમાં રાખીશું। અને હવે અહીંયા મેં એક પેન લીધી છે એને એમાં તેલ મૂક્યું છે, તેલમાં રાઈ નાખી, રાઈ તતડે એટલે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું। એને આપણે અડધી મિનિટ સુધી આવી રીતે સાંતળી લેશું અને હવે આપણે એમાં નાખીશું અડધું કેપ્સિકમ મેં ઝીણું સમારીને લીધેલું છે, એને પણ થોડીવાર સાંતળી લેશું। અને હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે। જો તમે ન ખાતા હોય તો તમે ડુંગળી સ્કીપ પણ કરી શકો છો। ડુંગળી થોડી કલર ચેન્જ થાય એટલે આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જે મસાલાનું જે છે એ છે લીલા વટાણા, જેને મેં મિક્સીમાં ક્રશ કરી લીધેલા છે અને કાચા વટાણા જ લીધેલા છે। તો આપણે થોડીવાર એને સાંતળી લઈશું। વટાણા ક્રશ એટલા માટે કરેલા છે ફ્રેન્ડ્સ કે આખા વટાણા મોઢામાં ન આવે અને બીજા નંબરમાં એ વહેલા ચડી જશે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા વટાણા થોડા ચડી ગયા છે। તો આપણે એમાં નિમક નાખીશું, થોડી તીખાની ભૂકી નાખીશું, 2 ચમચી તલ અને 2 ચમચી અહીંયા મેં વરિયાળીનો ભૂકો લીધેલો છે। વરિયાળીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે અહીંયા મેં પોણી ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે અને 5 ચમચી જેટલો ચાટ મસાલો અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધેલો છે। હવે આને આપણે બરાબર મિક્સ કરી દઈશું અને અહીં મેં શેકેલા જીરુંનો પાવડર લીધેલો છે। ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો તમે અહીંયા ગરમ મસાલો પણ એડ કરી શકો છો। હવે અહીં મેં 2 ચમચી જેટલું સૂકા નાળિયેરનો ભૂકો લીધેલો છે। ફ્રેન્ડ્સ, અહીં તલ, સૂકું નાળિયેર અને વરિયાળી એ બધું નાખશો એટલે તમારા મસાલામાં બહુ મસ્ત ટેસ્ટ આવશે। હવે તમે જોઈ શકો છો આપણા મસાલામાં જે છે મોઇસ્ચર હવે બહુ નથી રહ્યું। હવે આપણે અહીંયા અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખીશું। જો ચીલી ફ્લેક્સ ન હોય તો તમે લાલ મરચું પાવડર થોડું વધારી દેજો અને હવે ધાણા ભાજી નાખી અને આપણે ગેસ બંધ કરી દઈશું। અહીં જો તમે ઈચ્છો ફ્રેન્ડ્સ તો થોડો લીંબુનો રસ અને દળેલી ખાંડ પણ નાખી શકો છો। તો હવે આપણા મસાલાને આપણે થોડીવાર સાઈડમાં રાખી અને સ્લરી બનાવી દઈશું। તો એના માટે મેં અહીંયા 2 ચમચી મેંદાનો લોટ લીધો છે અને 1 ચમચી આપણે એમાં નાખશું કોર્નફ્લાવર અને અહીં પણ આપણે થોડો તીખાનો પાવડર નાખીશું અને સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને પાણી એડ કરી અને આપણે એની પાતળી સ્લરી બનાવવાની છે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી જે સ્લરી છે એ તૈયાર થઈ ગઈ છે અને એમાં જે ગુટલી કંઈ પણ રહી હોય તો આપણે એને રિમૂવ કરી નાખશું અને આવી રીતે પોરિંગ કન્સિસ્ટન્સી આવે એવી આપણે પ્યુરી બનાવવાની છે। તો હવે આપણું બધું તૈયાર થઈ ગયું છે। તો આપણે તેલમાં આપણા હાથમાં તેલ લગાવી અને આપણે જે પૌવાનું મિશ્રણ છે એની એક નાની એવી થેપલી વાળી લેશું। જો અહીં તમારા પૌવામાં થોડું મોઇસ્ચર હોય તો તમે ઈચ્છો તો એમાં દળેલા પૌવા પણ નાખી શકો છો યા તો બાઇન્ડિંગ માટે કંઈ યુઝ કરી શકો છો। પણ ફ્રેન્ડ્સ, જો કિનારી ફાટી જાય તો તમે એને તેલવાળો હાથ કરી અને પાછી સરખી કરી શકશો, કોઈ પ્રોબ્લેમ નહીં આવે। તો હવે એમાં આપણે મસાલો ભરી દઈશું। તો મસાલાને આવી રીતે હાથેથી દબાવી
અને આપણે ભરતા જઈશું. જેટલો મસાલો સમાય એટલો તમારે ભરી દેવાનો છે. તમે મસાલો હળવા હાથે ભરશો તો તમારી જે પેટીસ છે એ બહુ સરસ વળીને તૈયાર થઈ જશે. તો આવી રીતે આંગળીથી દબાવી અને ઉપર હળવે હાથે જે છે એ આપણે ઉપરથી બંધ કરી દઈશું અને હાથેથી આવી રીતે દબાવી અને આપણી પેટીસ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી પેટીસ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બધી પેટીસ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી બધી પેટીસ જે છે એ વળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા આપણી સ્લરી જે લીધી છે એ સ્લરીમાં આપણે એને ડીપ કરતી જવાની છે. તો આપણે આપણી સ્લરી જે છે એ બરાબર પાછી મિક્સ કરી લઈશું. જો નીચે મેંદો બેસી ગયો હોય તો એને હલાવી લેવાનું અને આવી રીતે ચમચીથી એના ઉપર નાખી અને આપણે પૂરું કોટિંગ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમને એવું લાગે કે તમારી પેટીસ જે છે એ થોડી ઢીલી દેખાઈ રહી છે તો તમે એને 5 મિનિટ ફ્રીજમાં રાખી દેજો, જેથી એ કડક થઈ અને એકદમ સેટ થઈ જશે અને તેલમાં જતાં એ તૂટશે પણ નહીં. પણ ફ્રેન્ડ્સ, તમે આવી રીતે બધી ટિપ્સ ફોલો કરશો તો પેટીસ તમારી તેલમાં જતાં ફૂટશે પણ નહીં અને સરસ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણી બધી પેટીસ જે છે એ કોટ થઈ ગઈ છે અને મેં અહીંયા તેલ મૂકી દીધું હતું સાઈડમાં, એ તેલ પણ આવી ગયું છે. તો હવે આપણે આપણી પેટીસ જે છે એ તેલમાં આપણે નાખી દઈશું. તો હવે એને થોડીવાર આપણે પેટીસને અડવાની નથી. આવી રીતે તેલ લઈ ગરમ તેલ એના ઉપર નાખશો એટલે થોડી ચડી જશે. જ્યાં સુધી ઉપરનું જે લેયર છે એ થોડો કલર ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી તમે પેટીસને પલટાવવાની કોશિશ ના કરશો. તો હવે તમે જોઈ શકો છો એનો કલર જે છે એ ચેન્જ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપણી જે પેટીસ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાઈ રહી છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો હું તમને ખોલીને બતાવું એ કેટલો અંદરથી મસાલો પણ કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.